વલસાડના ધરમપુરમાં ભારે પવનથી તબેલાનો શેડ તૂટી પડ્યો હતો। બારસોલ ગામ ખાતે ભારે પવન ફૂંકાયો હતો અને શેડ પડી ગયો છે। ભારે પવન સાથે વરસાદ પડતા શેડ ધરાશાયી થયો હતો। શેડમાં મૂકવામાં આવેલો સામાન પણ દબાઈ ગયો છે। શેડની નીચે સૂતેલા વોચમેનને ઈજા પહોંચી હતી। તો શેડની નીચે સૂતેલા વોચમેનને ઈજા પહોંચી હતી। ભારે પવન સાથે વરસાદ પડતા આ તબેલામાં ઊભો કરાયેલો શેડ તૂટી ગયો છે। ધરમપુરની આ ઘટના પ્રકાશમાં આવી છે। ભારે પવન પછી આ શેડ જે પતરાનો હતો તે ઉડી ગયો હતો, તૂટી પડ્યો છે। તેની નીચે કેટલોક સામાન પણ દબાઈ ગયો છે। એક વોચમેનને ઈજા પહોંચી છે આ દુર્ઘટનામાં।